जवाहर नवोदय विद्यालय सूरतना बाळकोनुं ऑफलाइन शिक्षण चालू करवानी मांग साथे वालीओए कलेक्टरालय पहोंची आवेदनपत्र आपी रजूआत करी हती। सूरत कलेक्टरालय पहोंचेला जवाहर नवोदय विद्यालय सूरतना वालीओए जणाव्युं हतुं के वाकल गाम 2019 मां शाळा माटे जग्या फाळवाई हती, जेना फेज 1 ना निर्माण माटेना कार्यनी शरूआत 2020 मां અને સંમામિત 2021 માં હતી, જે કાર્ય હજુ સુધી પૂરું કરવામાં આવ્યું નથી, જેથી જેએનવી ટેમ્પરરી શાળા ફાળવેલી હતી, પરંતુ ત્યાં જગ્યાના અભાવે તમામ બાળકોનું ઓફલાઈન શિક્ષણ શક્ય નથી, જેથી બાળકોને ઓનલાઈન શિક્ષણ મેળવી રહ્યા છે, જેને કારણે બાળકોનો વિકાસ રૂંધાઈ રહ્યો છે અને બાળકોને અનિચ્છનીય પરિવર્તન જોવા મળી રહ્યા છે, જેથી શાળા દ્વારા તાત્કાલિક શાળાનું બાંધકામ પૂર્ણ કરી શાળામાં ઓફલાઈન શિક્ષણ શરૂ કરવામાં આવે તેવી માંગ કરી હતી। જવાહર નવોદય વિદ્યાલયના સંચાલકો સામે વાલીઓએ મોરચો માંડી કલેક્ટરને આવેદનપત્ર આપી ઉગ્ર રજૂઆત કરી હતી। મારું નામ કલ્પનાબેન વસાવા છે અને અમે હાલમાં અહીંયા સુરત જિલ્લા કલેક્ટર કચેરીએ આવેલા છે। અમે દરેક વાલીઓ જવાહર નવોદય વિદ્યાલય સુરતમાં ભણતા વિદ્યાર્થીઓના પેરેન્ટ્સો છે, જે વાલીઓ અહીંયા રજૂઆત લઈને આવ્યા છે કે છેલ્લા 3 વર્ષથી જે ઓફલાઈન સ્ટુડન્ટ ઓનલાઈન અભ્યાસ ચાલી રહેલો છે બાળકોનો, એ હાલ હવે નવા સત્રથી ઓફલાઈન ચાલુ કરવામાં આવે, જેથી કરીને બાળકો ઓફલાઈન અભ્યાસ કરે અને બાળકોનો જે બી કંઈ સર્વાંગી વિકાસ અટકેલો છે એ નવેસરથી બાળકો જલ્દીથી ભણે અને સારી રીતે એક્ટિવ થાય। બાળકોનો ઓનલાઈન અભ્યાસ શા માટે થઈ રહ્યો છે? બાળકોનો ઓનલાઈન અભ્યાસ સર એટલા માટે થઈ રહ્યો છે કે વાંકલમાં જે જવાહર નવોદય વિદ્યાલયની શાળા ફાળવવામાં આવેલી છે, જમીન ફાળવવામાં આવેલી છે અને જે બિલ્ડિંગ બની રહેલી છે એનું કામગીરી એટલી ધીરેથી ચાલી રહેલી છે કે હજુ સુધી એ કામગીરી પતી નથી। 3 વર્ષથી આ કામગીરી એટલી ધીરે હદે ચાલે છે કે ત્યાં એકદમ કામ મતલબમાં પૂરું થશે એવું હજુ સુધી 1 વર્ષ સુધી થશે એવું લાગતું નથી। તો આ બાળકો ક્યાં સુધી ઓફલાઈન અભ્યાસ કરશે? આપણે બધા જાણીએ છીએ કે ઓફલાઈન અભ્યાસ જે હોય એ બાળકો કેવી રીતે કરે, અને ખાસ કરીને જ્યારે જવાહર નવોદય વિદ્યાલયના જે બાળકો છે જેમની પાસે એટલી ક્ષમતા હોય છે, જે ક્ષમતાથી એ લોકો આ એક્ઝામ પાસ કરીને આવતા હોય છે, દરેક જિલ્લામાં એક જ શાળા હોય છે, સાહેબશ્રીને મારી નમ્ર વિનંતી છે, અમારા દરેક વાલીઓને નમ્ર વિનંતી છે કે આટલા સારા સ્ટુડન્ટો જે સિલેક્ટ થઈને આવેલા છે એ બાળકો ઓફલાઈન સ્ટુડન્ટ ઓફલાઈન અભ્યાસ ચાલુ કરે અને ઓનલાઈન અભ્યાસ બંધ કરો, તો બસ આપની મહેરબાની। મિતા લાપાણી છે, મારા છોકરાનું એડમિશન જવાહર નવોદય વિદ્યાલયમાં ગયા વર્ષે અમે કરેલું છે, એના માટે સરકારે સ્કૂલ ફાળવેલી છે। 3 વર્ષથી જે સ્કૂલનું કામ ચાલુ છે એ પૂરું નથી થયું, એના માટે છોકરાઓ ઓનલાઈન અભ્યાસ કરી રહ્યા છે, તો ઓનલાઈનના ગેરફાયદા બધાને ખબર છે કે કેવા ગેરફાયદા છે, તો એના માટે અમારે ઓફલાઈન શિક્ષણ જોઈએ છે। એના માટે અમે સુરત કલેક્ટર કચેરીએ બધા જ વાલીઓ ભેગા થઈ અને અહીંયા આવેદનપત્ર આપવા આવ્યા છીએ કે અમારા છોકરાઓનો સર્વાંગી વિકાસ થાય એના માટે તમે લોકો હવે અમને ઓફલાઈન શિક્ષણ આપો। બસ અમારી એક જ રિક્વેસ્ટ છે કે અમારા છોકરાઓને ઓફલાઈન શિક્ષણ આપો અને જ્યાં સુધી સ્કૂલ બને ત્યાં સુધી અમને ટેમ્પરરી જે સ્કૂલ છે તેમાં અમારા બધા છોકરાઓનો સમાવેશ થાય એવું નથી, તો ત્યાં સુધી અમને કોઈ પણ બીજી મોટી જગ્યા ફાળવે અને અમારા છોકરાઓને ઓફલાઈન શિક્ષણ આપે।